ગુડ મોર્નિંગ ઓલ. સો આપણે લાસ્ટ લેક્ચરમાં ચાલુ કર્યું હતું આપણે ડેવલપમેન્ટ ઓફ ધ સિગ્નલ ફેઝ પ્લાન્સ, બરાબર. તો ટોટલ કેટલા ફેઝ હોય તમને યાદ હશે કે રેડ, એમ્બર, ગ્રીન, બરાબર. સો આપણે આજે ચાલુ કરીશું ટ્રીટમેન્ટ ઓફ ધ લેફ્ટ ટર્ન્સ, બરાબર. કે પર્ટિક્યુલર જ્યારે બી તમે કોઈ સિગ્નલને ડેવલપ કરતા હો કોઈ બી ઇન્ટરસેક્શન ઉપર, બરાબર, તો એમાં ટોટલ 3 ટાઈપના ટર્નિંગ મુવમેન્ટ થાય, બરાબર. એક તો તમારું લેફ્ટ, એક સ્ટ્રેટ અને એક રાઈટ, બરાબર. સો તમે જ્યારે બી સિગ્નલ ડિઝાઇન કરો છો કે સિગ્નલનો ફેઝ ડિઝાઇન કરો છો, બરાબર, તો જે લેફ્ટ ટર્નિંગ જે મુવમેન્ટ હશે, બરાબર, કે લેફ્ટ ટર્નિંગ જેટલા બી વ્હીકલની મુવમેન્ટ થતી હશે, બરાબર, તો એ તમારે ધ્યાનમાં રાખી અને એને કઈ રીતે કન્સિડર કરવાની તમારે કેલ્ક્યુલેશનમાં એ આપણે આજે જોઈશું. The single most important features that drives the development of a phase plan is a treatment of a left turns. Well, as discussed, the left turns may be handled as a permitted movement, as protected movement, or a combination of a two two phasing. બરાબર, permitted, protected અને combination. બરાબર, કે કે જે લેફ્ટ ટર્નિંગ જે મુવમેન્ટ છે, બરાબર, એ આપણે બે રીતે હોય, કાં તો પરમિટેડ હોય કે થ્રુ આઉટ પરમિટેડ. આપણે જોયું છે કે જે લેફ્ટ ટર્નિંગ જે મુવમેન્ટ હશે એ દરેક વખતે ચાલુ હશે, બરાબર, વિથ એન ઓપોઝિંગ થ્રુ ફ્લો, બરાબર. અને એઝ અ પ્રોટેક્ટેડ મુવમેન્ટ વિથ ધ ઓપોઝિંગ વ્હીક્યુલર થ્રુ મુવમેન્ટ સ્ટોપ, બરાબર. કે પર્ટિક્યુલર જ્યારે બી આગળ જતા હોઈએ આપણે, બરાબર, તો જે લેફ્ટ ટર્નિંગ મુવમેન્ટ છે, બરાબર, એમાં ટોટલ બે વસ્તુ હોય, પ્રોટેક્ટેડ અને પરમિટેડ, ઓર અ combination of the both. The simplest signal phase plan has a two phase, one for each of the crossing state. In this plan, all left turns are permitted. Additional phases may be added to provide protection for some or all left turns, but additional phases add lost time to the cycles. Thus, the consideration of the protection for the left turn must weigh the inefficiency of adding phases and lost time to the cycle against the improved efficiency in the operation of left turning and the other vehicle gain from the protections. બરાબર. સો ધી સિમ્પલેસ્ટ ફોર્મ ઓફ ફેઝ પ્લાન એ છે કે ભાઈ તમે પર્ટિક્યુલર દરેક લેફ્ટ ટર્નિંગ જે મુવમેન્ટ છે એને પરમિટેડ રાખો, બરાબર. ઓર અમુક વખતે કે જ્યારે ઓપોઝિંગ વ્હીકલનો ફ્લો આવી રહ્યો છે, બરાબર, તો એ વખતે તમારો જે લોસ્ટ ટાઈમ છે એ ટોટલ તમે સાયકલ ટાઈમમાં તમે એડ કરી દો, કે જેથી તમારી જે સાયકલ ટાઈમ જે છે એ થોડી વધી જાય અને જે સ્ટ્રેટ ટર્નિંગ, સ્ટ્રેટ મૂવિંગ અને જે રાઈટ ટર્નિંગ જે મુવમેન્ટ છે વ્હીકલ્સની એને થોડો ટાઈમ વધારે મળે, બરાબર. પર્ટિક્યુલર આવું કરવાનો મતલબ શું? જસ્ટ એક આપણે એક્ઝામ્પલ લઈએ, બરાબર, કે તમને ડ્રો કરીને બતાવું તો તમને વધારે ખ્યાલ આવશે. બરાબર, આ ચાર એક આપણે ઇન્ટરસેક્શન છે, જસ્ટ અઝમ્પશન આપણે લઈ લઈએ, બરાબર, પ્રોપર દોરાશે નહીં. તો હવે જે તમે લેફ્ટ ટર્નિંગ જે મુવમેન્ટ આપો છો, લાઈક આ રીતની, બરાબર, તો આ વખતે જો તમે એને પરમિટેડ રાખો છો, બરાબર, તો પર્ટિક્યુલર આ એરિયામાંથી કે આ જે ડિરેક્શનમાંથી જે વ્હીકલ આવી રહ્યા હશે, બરાબર, એ લોકોને શું તકલીફ થશે કે અહીંયા વ્હીકલ આવે, અહીંયા ટર્નિંગ લેતા હોય, બરાબર, તો તમને ખબર છે કે વ્હીકલની જે સ્પીડ છે એ ઘણી ઓછી હોય, બરાબર. તો એના લીધે જે બી જેટલા અમાઉન્ટનો વ્હીકલ અહીંથી પાસ થવા જોઈએ એટલા અમાઉન્ટનો વ્હીકલ અહીંથી પાસ થાય નહીં, બરાબર. તો પર્ટિક્યુલર એની માટે તમારે જે સિગ્નલ જે છે, બરાબર, એમાં 25% આનો એડિશન કરવું પડે, બરાબર. કેવી રીતે 25 એ હું તમને સમમાં સમજાવીશ, બરાબર. પણ એક જસ્ટ વસ્તુ સમજી લો કે જ્યારે તમારે ટુ ફેઝ મતલબ ટુ વેના સિગ્નલ ડિઝાઇન કરવાના આવે, બરાબર, તો જે લેફ્ટ ટર્નિંગના જે બી મુવમેન્ટ હશે, બરાબર, એમાં તમારે જે લેફ્ટ ટર્નિંગના જે વ્હીકલ હશે, બરાબર, લાઈક આપણે વાત કરીએ કે લેફ્ટ ટર્નિંગના વ્હીકલ જસ્ટ એન અઝમ્પશન આપણે હશે 320, બરાબર, કે 320 વ્હીકલ અહીંયાથી લેફ્ટ ટર્નિંગમાં મૂવમેન્ટ કરી રહ્યા છે, જસ્ટ આપણે અઝમ્પશન, બરાબર.
તો જ્યારે તમે ડિઝાઇન કરશો તો પર્ટિક્યુલર આજે 320 જે છે તમારા, બરાબર, એમાં તમારે 25% ઇન્ક્રીમેન્ટ કરવું પડશે ફોર ધ લેફ્ટ ટર્નિંગ મૂવમેન્ટ, બરાબર. તો એ કર્યા પછી, તો આવું કરવાનો મતલબ શું કે જ્યારે અહીંયાથી જે વ્હીકલ જે પાસ થઈ રહ્યા હશે, બરાબર, તો એ વ્હીકલ અહીંયા જે સ્પીડ રિડક્શન થઈ, બરાબર, એના લીધે અહીંયાની જે મૂવમેન્ટ છે એ બી થોડી લોસ ધીમી થશે, બરાબર. તો પર્ટિક્યુલર તમારે જે સ્ટિપ્યુલેટેડ ટાઈમમાં જેટલા વ્હીકલ પાસ થવા જોઈએ એટલા વ્હીકલ પાસ થશે નહીં, બરાબર. તો પર્ટિક્યુલર તમારે જ્યારે સાયકલ ડિઝાઇન કરવાની હોય ત્યારે તમારે આ જે સ્પીડ રિડક્શન છે એને ધ્યાનમાં રાખી અને તમારે ટોટલ સાયકલ ડિઝાઇન કરવાની આવે, બરાબર. કે ભાઈ ટોટલ લાઈક ગ્રીન ફેઝ આપણો જસ્ટ અઝમ કરીએ કે 20 સેકન્ડનો ગ્રીન ફેઝ છે, બરાબર, વિધાઉટ કેલ્ક્યુલેશન ઓફ ધ લેફ્ટ ટર્નિંગ મૂવમેન્ટ્સ, બરાબર. તો 20 સેકન્ડમાં જેટલા વ્હીકલ પાસ થવા જોઈએ એટલા વ્હીકલ પાસ થતા નથી, બરાબર. તો એની માટે આને ઓવરકમ કરવા માટે આમાં તમે જે બી વ્હીકલ કાઉન્ટ કર્યા છે એમાં તમે જ્યારે એડિશન કરો છો તો આફ્ટર કન્ક્લુઝન તમને કંઈક એવું મળે છે કે ભાઈ આપણે આમાં બીજી 5 સેકન્ડનો ઇન્ક્રીમેન્ટ કરીએ તો આપણે આ જે લેફ્ટ ટર્નિંગની જે મૂવમેન્ટ છે એને આપણે ઇઝીલી ઓપ્ટિમાઇઝ કરી શકીએ. તો તમારો જે ગ્રીન સિગ્નલ ફાઇનલ થયો એ કેટલાનો થયો? 25 સેકન્ડમાં, બરાબર. તો આ 25 સેકન્ડ લાવવા માટે તમારે આ જે 25%, બરાબર, એ તમારે લેફ્ટ ટર્નિંગ મૂવમેન્ટમાં ઇન્ક્રીઝ કરાવવા પડે, બરાબર. આમાં ખ્યાલ આવ્યો, બરાબર, કેવી રીતે આનું ઇન્ક્રીમેન્ટનું વસ્તુ ચાલતી હોય છે, બરાબર. સો there are two general guidelines that provide initial insight into the whether or not a particular left turn movement requires a protected or a partially protected phase. Such phasing should be considered whenever there is an opposed left turn that satisfies one of the two following criteria. બરાબર, કે પર્ટિક્યુલર જે જનરલ ગાઈડલાઇન્સ છે એના ઉપર આપણને ખબર પડે કે ભાઈ પર્ટિક્યુલર પ્રોટેક્શનની રિક્વાયરમેન્ટ છે કે નથી, બરાબર. સો ધ ફોલોઈંગ ક્રાઇટેરિયા VL2 ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ 200 વ્હીકલ પર આર, બરાબર, કે જો તમારા લેફ્ટ ટર્નિંગ મુવમેન્ટ 200 વ્હીકલ કે એના કરતાં વધારે હોય તો કઈ રીતે તમારે જણાવવું, અને VLT ઇન્ટુ V0 અપોન N0 ઇઝ ગ્રેટર દેન 50,000, બરાબર. So V0 is the opposing through movement flow rate and N0 number of lane for opposing through movement, બરાબર. Equation is often referred as a cross product rule. Various agencies may use a different form of this particular guidelines. This criteria, however, are not absolute. They provide a starting point for considering whether or not left turn protection is needed for a particular left turn movement. There are other considerations. Left turn protection, for example, is rarely provided when the left turn flows are less than 2 vehicles per cycle. It is generally assumed that in the worst case, where the opposing flow are so high that no left turns may filter through it, an average of the two vehicles each cycle will wait in the intersection until the opposing flow is stopped and then complete their turns. Such vehicles are usually referred as a sneakers. When a protected phase is needed for the one left turning movement, it is often convenient to provide one for the opposite left turn. Even if it does not meet any of the normal guidelines, sometimes a left turn that does not meet any of the guidelines will present a particular problem that is revealed during the signal timing or in the later analysis, and production will be added. The Traffic Engineering Handbook provides some additional criteria for the consideration of a protected or the partially protected left turn movements based on the research study. Permitted phasing should be provided when the following condition exists. The left turn movement or the left turn demand flow within the peak arc as plotted on the figure against the speed limit for opposing traffic falls within the permitted portion of the exhibit. The sight distance for the left turning vehicle is not restricted. Fewer than 8 left turn accidents have occurred within the last 3 years at any one approach with a permitted only phasing. The particular તમારે પ્રોટેક્શન પ્રોવાઈડ કરવું છે or પાર્શિયલ પ્રોટેક્શન પ્રોવાઈડ કરવું છે તો એના અમુક ક્રાઇટેરિયા તમને
આપેલા છે, બરાબર. અને પરમિટેડ ફેઝિંગ ક્યારે અવેલેબલ, ક્યારે તમે એને અપ્લાય કરી શકો કે ધ લેફ્ટ ટર્ન ડિમાન્ડ ફ્લો વિધિન ધ પીક આર, બરાબર, કે તમારી જે આ ફિગર જે છે, બરાબર, તો એમાં જે તમારી લેફ્ટ ટર્નની જે મુવમેન્ટ છે એ પર્ટિક્યુલર જે પીક આરના ફ્લો કરતાં ઘણી ઓછી છે. ઓર સિમ્પલ ટર્મમાં હું તમને કહું કે ભાઈ એવું છે કે ભાઈ ખાલી બે જ વ્હીકલ પર્ટિક્યુલર એ જગ્યાએથી પાસ થઈ રહ્યા છે, બરાબર. સો કેટલા બધા વ્હીકલ પાસ નથી થઈ રહ્યા, તો એ પર્ટિક્યુલર વસ્તુ શું કહેવા માંગે છે કે ભાઈ તમારે જે નંબર ઓફ વ્હીકલ્સ છે કે જે બહુ લેસ ક્વોન્ટિટીમાં છે, બરાબર, તો એ પર્ટિક્યુલર ઇન્ટરસેક્શન વખતે રાહ જોઈ શકે અને પછી એને આગળ વધી શકે, બરાબર. સો ધ ફિગર અગેન્સ્ટ ધ સ્પીડ લિમિટ અપોઝિંગ ટ્રાફિક ફોલ્સ વિધિન ધ પરમિટેડ પોર્શન, બરાબર, કે ભાઈ તમારું વ્હીકલના ક્રાઇટેરિયા, બરાબર, અને એની સ્પીડ એ જો તમારા પરમિટેબલ ફેઝિંગમાં જ ફોલ આઉટ થતી હોય અહીંયા, બરાબર, તો અને તો જ તમે એને લેફ્ટ ટર્ન પરમિટેબલ મુવમેન્ટ તમે આપી શકો. ધ સાઇડ ડિસ્ટન્સ ફોર લેફ્ટ ટર્નિંગ વ્હીકલ ઇઝ નોટ રિસ્ટ્રિક્ટેડ, બરાબર, કે તમારું જે સાઇડ ડિસ્ટન્સ કે જે જોવાનું જે ડિસ્ટન્સ છે, બરાબર, આપણે જે સાઇડ ડિસ્ટન્સની વાત કરી, તો એ જ્યારે લેફ્ટ ટર્નિંગ વ્હીકલ હશે તો એમાં કોઈ રિસ્ટ્રિક્શન પ્રોવાઈડ થતું નથી, તો એ વખતે તમે પરમિટેડ ફેઝિંગ પ્રોવાઈડ કરી શકો. ઓર લાસ્ટ 3 yearsમાં ફીવર દેન 8 લેફ્ટ ટર્ન એક્સિડન્ટ, બરાબર, લાસ્ટ 3 yearsમાં 8 કરતાં ઓછા જો એક્સિડન્ટ્સ અકર થયા હોય તો એ વખતે તો તમે પરમિટેબલ ફેઝિંગ તમે આપી શકો. ધ થર્ડ criteria may be applied only for the intersection that are already signalized using permittable left turn phasing. Guideline is also provided concerning the choice between fully protected and compound phasing. Fully protected phasing is recommended when any two of the following criteria are met. Left turn flow rate is greater than 320 vehicle per hour. Opposing flow rate is greater than 1100 vehicle per hour. Opposing speed limit is greater than or equal to 45 minutes per hour. There are two or more left turn lanes. Fully protected phasing is also recommended when any one of the following condition exists. There are three opposing traffic lanes and the opposing speed is 45 mile per hour or greater. Left turn flow rate is greater than 320 vehicle per hour and the percent of a heavy vehicle exceeds 2.5%. The opposing flow rate exceeds 1100 vehicle per hour and the percent of the left turn exceeds 2.5%. Seven or more left turn accidents have occurred within the 3 years under the compound phasing. The average stop delay to the left turning traffic is acceptable for the fully protected phasing, and the engineering judges the additional left turn accidents would occur under the compound phasing option. A complex criteria based upon the observed left turn conflict rate is also provided. The conflict criteria as well as criteria 4 and 5 above apply only where an existing intersection is being operated with a compound phasing. Uh, this criteria essentially indicate when the compound phasing should not be implemented. They suggest that the compound phasing may be considered when the left turn protection is needed, but none of these criteria are met. It should be noted, however, the use of the compound phasing is also subject to many local agency policies that may supersede or supplement the more general guidelines presented herein. Use of the compound phasing varies widely from jurisdictions to the jurisdictions. Some agencies use it only as a last resort for the reasons stated previously. Other provide a compound phasing wherever a left turn phase is needed because of the delay reduction usually achieved by the compound versus fully protected left turn phasing. In an extreme cases, it may be necessary to ban left turn entirely. This must be done, however, with the utmost care. It is essential that the alternative path for the vehicle wishing to turn left are available and that they do not unduly inconvenience the affected motorist. Further, the additional demands on alternative routes should not cause worse problems at a nearby intersection. Special design treatment for the left turns are also discussed. Okay. સો પર્ટિક્યુલર લેફ્ટ ટર્નિંગની જેટલા બી ક્રાઇટેરિયા હતા એ આપણે આ થિયરીમાં જોઈ લીધા. ઓકે. સો નેક્સ્ટ છે જનરલ કન્સિડરેશન ઇન ધ સિગ્નલ
ફેઝિંગ કે જનરલ કન્સિડરેશન કયા કયા તમારે ધ્યાનમાં રાખવા પડે જ્યારે સિગ્નલ ફેઝિંગ તમે કરતા હો બરાબર. સો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. સો સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર.